Hey guys, welcome to my channel. Today's we will discussing about p-blocks elements. Ema pan aje apde je pan kai nitrogens je pelu je tatva che tena je alag alag sayojan che ema apde janiye che kai di nitrogen atle ke N2 ena vishe mitro aje apde abhyas karvana che. Next class mitro apde ammonia tyar pachi nitric acid ane ena alag alag sayojano vishe mitro apde discuss karvana che. मित्रों आपणे आ चेप्टर में धीरे धीरे आगळ वधी रह्या छे कारण के आमां थोड़ोक तमारे स्ट्रेस छे ई नाखवो पड़शे कारण के थोड़ीक याद राखवानी कोशिश छे ते करवी पड़शे. मित्रों चोपड़ी बादना क्वेश्चन छे पूछावाना चांसेस खूब ज ओछा छे. तो मित्रों आपणे सौथी पहेला इनओर्गेनिक केमिस्ट्री में चोपड़ी ने आपणे पायो मानीने जे पण काई बुक छे तेमां दरेक वस्तु ने हूँ कवर करीश एटले दरेक विद्यार्थी मित्रों एंड सुधी आ विडियो लेक्चर्स छे ते जोता रहे. तो चलो मित्रों आप डिस्कस करिए डाई नाइट्रोजन वायु है तेनी बनावट भौतिक गुणधर्मो रासायणिक गुणधर्मो अने तेना उपयोगो. सौथी पहला मित्रों आपणे जोए तो नाइट्रोजन एमां पण आपणे डाई नाइट्रोजन जे छे N2 तेनी मित्रों आपणे बनावट जोईए. तो मित्रों सौथी पहेलुं तेनुं उत्पादन छे व्यापारिक धोरणे. नाइट्रोजननું જો તમારે વ્યાપારિક ધોરણે ઉત્પાદન કરવું હોય તો મિત્રો ખૂબ જ સરળ છે કે 78% ખૂબ આપણને ખ્યાલ છે કે વાતાવરણમાં નાઇટ્રોજન રહેલો છે. તો મિત્રો હવા જે હોય તેનું તમે પ્રવાહીકરણ કરો અથવા તો વિભાગીય નિસ્યંદન. मित्रों आपने ख्याल छे के प्रवाहीकरण अने निस्यंदन एक प्रकार ना टेम्परेचर ने आधारे आपणे अलग अलग करी शकाय तापमान ने आधारे. तमने मित्रों ख्याल ज हशे के डाई नाइट्रोजन जे छे तेनु उत्कलन बिंदु आपणे जोवा जोईए तो 77.2 केल्विन छे. ज्यारे ऑक्सिजन नु प्रमाण तमे जुओ एटले के तेना उत्कलन बिंदु नु प्रमाण छे ते मित्रों 90 केल्विन छे. तो मित्रों सौथी पहेला तमे प्रवाहीकरण अथवा तो निस्यंदन करशो तो जुओ जेनु उत्कलन बिंदु ओछू होय ते आपणे पहेला मळी जाय. तो डाई नाइट्रोजन छे ते आपने पहला प्रथम प्राप्त थशे अने ऑक्सिजन छे ते पात्र में बाकी रहेशे. एटले आम आपणे व्यापारिक धोरणनी दृष्टिए जोईए तो डाई नाइट्रोजन ने एक प्रकारना प्रवाहीकरण अने विभागीय निस्यंदन थी अलग अलग करवामां आवे छे. डाई नाइट्रोजन छे ते पहला मळशे अने ऑक्सिजन छे ते पात्र में बाकी रहेशे. तो मित्रों आ थई व्यापारिक उत्पादन. हवे मित्रों आपणे वात करीए तो प्रयोगशाळामां केवी रीते आपणे डाई नाइट्रोजन नी बनावट करवामां आवे छे. मित्रों प्रयोगशाला में आपणे जो डाई नाइट्रोजन छे बनावो होय तो एमोनियम क्लोराइड. एमोनियम क्लोराइड एटले के NH4Cl जे छे तेनी प्रक्रिया मित्रों सोडियम नाइट्राइड साथे करवामां आवे. सोडियम नाइट्राइड एटले शुं थशे NaNO2 आनी साथे प्रक्रिया करवामां आवे. तो मित्रों अहींथी छूटू शुं पड़शे जुओ NaCl छूटो पड़शे बराबर. तो आपणे अहीं लखी नाखीए के NaCl. हवे मित्रों अहींथी छूटू पड़शे बीजू जुओ NH4NO2 छूटू शुं पड़े छे NH4NO2. तो मित्रों जे आ एमोनियम नाइट्राइड बन्यो आने शुं कहेवामां आवे नाइट्राइड. खास ध्यान राखजो मित्रों एमोनियम नाइट्राइड. जे आ एमोनियम नाइट्राइड बन्यो हवे मित्रों तेने तमे प्रयोगशाळामां छे तेना विघटनथी तमे जुओ डाई नाइट्रोजन बनशे. अहींथी छूटू शुं पड़शे डाई नाइट्रोजन अने 2H2O. जो तमने देखाय छे अहींया पण नाइट्रोजन अहींया नाइट्रोजन ते छूटो पड़ी गयो अने बाकी जे वधेलू पाणी छे ते दूर थाय छे. तो अहींया मित्रों तमने बुक में डायरेक्ट प्रोडक्ट छे ते लखेली छे के आपणे अहीं डाई नाइट्रोजन थी प्राप्त थाय छे अने साथे साथे पाणी छे ते छूटू पड़े छे बराबर. परंतु एक्चुअली में तमे जुओ हकीकत में तमे जुओ तो अहींथी पहेला NH4NO2 छूटू पड़े छे अने NaCl छूटू पड़े छे. आ एमोनियम नाइट्राइड जे बन्यो એમાંથી આપણને નાઇટ્રોજન પ્રાપ્ત થાય છે. મિત્રો હવે ક્વેશ્ચન છે તમને આમાં જો થોડુંક રેડોક્સ ઇન્વોલ્વ કરવું હોય તો તમને પૂછી લે કે આ પ્રક્રિયા આંતઃઆણ્વીય પ્રક્રિયા છે કે વિષમીકરણ પ્રક્રિયા છે કે આંતરઆણ્વીય પ્રકાર છે પ્રક્રિયાનો બરાબર. તો તેમાં કેવી રીતે નક્કી કરશો તો મિત્રો સૌથી પહેલાં તમે આને છૂટા પાડો. આનો આપણે ઓક્સિડેશન આંક નક્કી કરવો પડશે આ નાઇટ્રોજનનો અને આ નાઇટ્રોજનનો. જુઓ અહીંથી છૂટું પડશે NH4+ અને અહીંથી મિત્રો છૂટું પડશે NO2-. तो हवे आ तमे नाइट्रोजन नो ऑक्सीडेशन आंक निकालशो. +1 छे +4 बराबर नी ओली तरफ जाए तो आ थशे -3 अने आ नाइट्रोजन नी वात करीए -4 छे ते ओली तरफ जाए एटले +4-1 एटले के आ नाइट्रोजन छे ते +3 मां छे. तो मित्रों आ नाइट्रोजन तो 0 ऑक्सीडेशन अवस्था मां छे बराबर.
તો હવે અહીંયા હું લખું, જુઓ NH4 NO2 માંથી જાય છે N2 બને છે અને સાથે સાથે પાણી છૂટું પડે છે. મિત્રો જુઓ અહીંયા N નાઇટ્રોજન છે તે -3 અને અહીં તમે જુઓ તો +3 માં છે અને અહીં 0 માં છે. તો જુઓ -3 માં એક જ તત્વ છે તેનો જો અહીંયા -3 માંથી 0 માં ગયો એટલે કે ઓક્સિડેશન આંકમાં 3નો ઘટાડો થયો, તો તેને મિત્રો આપણે રિડક્શન કહેવાય. અને મિત્રો નાઇટ્રોજન જે છે અહીંયા તમે જુઓ +3 માંથી શેમાં જાય છે, 0 માં જાય છે, બરાબર. સોરી, અહીંયા તમે જુઓ તો -3 માંથી 0 માં જાય છે, -3 -2 -1 0, બરાબર. તો ટૂંકમાં 3 ઇલેક્ટ્રોનનો ફેરફાર છે. કેટલા? 3 ઇલેક્ટ્રોનનો વધારો થાય છે એટલે અહીંયા ઓક્સિડેશન થશે. આ નાઇટ્રોજનનું જુઓ તો 3 થી 0 માં જાય છે એટલે કે 3 ઇલેક્ટ્રોનનો ઘટાડો થાય છે. તો મિત્રો ઘટાડો થાય તો તેને આપણે રિડક્શન કહેવાય. તો એક જ તત્વ છે તેનું રિડક્શન થાય અને એક જ તત્વનું ઓક્સિડેશન થાય. તો મિત્રો આવી પ્રક્રિયાને ડિસ્પ્રપોર્શન એટલે કે વિષમીકરણ કહેવામાં આવે છે. કેવી પ્રક્રિયા કહેવામાં આવે છે? વિષમીકરણ. ખાસ મિત્રો ધ્યાન રાખજો, એક જ તત્વ છે તેના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય એટલે કે એકનો વધે અને એકનો ઘટે. એક જ તત્વ છે, જુઓ અહીંયા પણ નાઇટ્રોજન, અહીંયા પણ નાઇટ્રોજન, અહીંયા પણ નાઇટ્રોજન, અહીંયા પણ નાઇટ્રોજન. તો આ પ્રક્રિયાને મિત્રો કહેવામાં આવે છે વિષમીકરણ. હવે મિત્રો વાત કરીએ તો તમને એમ થશે કે એમોનિયમ નાઇટ્રેટમાંથી તો નાઇટ્રોજન બની ગયો. તો એમોનિયમ નાઇટ્રેટ, બરાબર, આ નોલેજેબલ ક્વેશ્ચન છે મિત્રો. આવી રીતે અમુક ક્વેશ્ચન છે તે પૂછી લેતા હોય છે એમોનિયમ નાઇટ્રેટ. હવે જુઓ અહીંયા NO2 હતું એટલા માટે નાઇટ્રાઇટ હતું, અહીંયા મિત્રો એમોનિયમ નાઇટ્રેટ થઈ જશે, બરાબર. ખાસ ધ્યાન રાખજો બંનેના ડિફરન્સ. અને મિત્રો તમે આને હવે તમે ગરમ કરો, બરાબર. તો અહીંથી મિત્રો તમને મળવા પાત્ર છે N2O, ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ અને સાથે સાથે પાણી. તો મિત્રો આ પ્રક્રિયા છે, બંનેમાં ડિફરન્સ તમે જુઓ. એમોનિયમ નાઇટ્રાઇટ પૂછે તો ડાયનાઇટ્રોજન બનશે અને એમોનિયમ નાઇટ્રેટ પૂછે તો N2O ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ બનશે. આ બંનેના ડિફરન્સ મિત્રો ખાસ ધ્યાનથી જોજો જેથી તમને વધારે ખબર પડે, બરાબર. મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં આન્સર બતાવવાનો છે કે આ પ્રક્રિયા છે તે કેવી છે, બરાબર. આંતરાણ્વીય છે, આંતરાણ્વીય છે કે વિષમીકરણ પ્રક્રિયા છે, બરાબર. દરેક વિદ્યાર્થી મિત્રો જણાવશે NH4NO3. ઓકે, હવે મિત્રો આપણે જોઈએ તો આગળ વધીએ. તો મિત્રો આ પ્રક્રિયા દરમિયાન છે ને જે આ એમોનિયમ નાઇટ્રેટની પ્રક્રિયા છે અને એમોનિયમ ક્લોરાઇડ વચ્ચે પ્રક્રિયા કરવામાં આવે તો આપણને જે ડાયનાઇટ્રોજન બન્યો. હવે મિત્રો આ પ્રક્રિયા દરમિયાન થોડા પ્રમાણમાં NO અને HNO3 એટલે કે નાઇટ્રિક એસિડ અને જે નાઇટ્રિક ઓક્સાઇડ છે તે બને છે. તો મિત્રો આ દૂર કરવા માટે તેને મિત્રો પોટેશિયમ ડાયક્રોમેટ એટલે કે K2Cr2O7 અને સલ્ફ્યુરિક એસિડના મિશ્રણમાંથી પસાર કરવામાં આવે છે. મિત્રો ખાસ ધ્યાન રાખજો કે આ પ્રક્રિયા દરમિયાન સાઇડ પ્રોડક્ટ શું મળે છે? NO અને આપણને મળે છે નાઇટ્રિક એસિડ. તો મિત્રો આને દૂર કરવા માટે તમે કેમાંથી પસાર કરશો? K2Cr2O7 અને સલ્ફ્યુરિક એસિડમાંથી જો તમે પસાર કરવામાં આવે તો આ સાઇડ પ્રોડક્ટ છે એ દૂર થશે અને આપણે મેક્સિમમ પ્રમાણમાં ડાયનાઇટ્રોજન છે તે મેળવી શકાય. ઓકે ફ્રેન્ડ્સ, હવે મિત્રો આપણે બે બનાવટ જોઈએ કે પહેલી જે બનાવટ હતી તે વ્યાપારિક ધોરણે હતી, ત્યાર પછી પ્રયોગશાળામાં હતી. હવે મિત્રો વાત કરીએ ઔદ્યોગિક ધોરણે હવે આપણે કેવી રીતે ડાયનાઇટ્રોજન છે તે બનાવવામાં આવે છે. મિત્રો જો ઔદ્યોગિક ધોરણે તમારે ડાયનાઇટ્રોજન છે બનાવવો હોય તો મિત્રો એમોનિયમ ક્રોમેટ NH4 ક્વાઇ Cr2O7, જે એમોનિયમ ક્રોમેટ છે, એમોનિયમ ડાયક્રોમેટ, બરાબર. આનું મિત્રો ઉષ્મીય વિઘટન કરવામાં આવે એટલે કે ગરમ કરવામાં આવે ત્યારે અહીંથી મિત્રો આપણને N2 છૂટું પડે છે ડાયનાઇટ્રોજન. ત્યાર પછી Cr2O7 છે તે કન્વર્ટ થાય છે Cr2O3માં અને સાથે સાથે પાણી પણ છૂટું પડે છે, બરાબર. આ પ્રક્રિયાને તમે બેલેન્સ છે તે કરી શકો છો, બરાબર. અહીં ઓક્સિજનની ગણતરી કરો કેટલા છે, અહીં તમે મિત્રો 4 મૂકી દેશો એટલે 4 ને 3 = 7 ઓક્સિજન થઈ જશે. ઓકે, તો આ બેલેન્સ પ્રક્રિયા થઈ ગઈ. સિમ્પલ કે જ્યારે પણ આપણે ઔદ્યોગિક ધોરણે ડાયનાઇટ્રોજનની બનાવટ કરવી હોય ત્યારે એમોનિયમ ડાયક્રોમેટનો જે ક્ષાર છે તેનું ઉષ્મીય વિઘટન એટલે કે ગરમ કરવામાં આવે, હીટિંગ ઇફેક્ટ આપવામાં આવે તો મિત્રો અહીંથી N2 છૂટું પડશે, Cr2O7 છે કન્વર્ટ થશે Cr2O3માં અને સાથે સાથે વિથ ફોર્મેશન ઓફ H2O એટલે કે પાણી છૂટું પડશે. તો મિત્રો આપણે 3 બનાવટ જોઈ. હવે મિત્રો ચોથી બનાવટ છે અતિશુદ્ધ ડાયનાઇટ્રોજન બનાવવો હોય
બરાબર, અતિ શુદ્ધ ડાય નાઇટ્રોજન બનાવવા માટે હવે મિત્રો જે આપણે મેથડ ઉપયોગ કરી રહ્યા છે તે ખૂબ જ આઈએમપી છે. અહીં ધ્યાન રાખજો કે સોડિયમ અથવા તો બેરિયમ એઝાઇડના ઉષ્મીય વિઘટન દ્વારા આપણે ડાય નાઇટ્રોજન છે બનાવી શકાય છે. મિત્રો અહીં પ્રશ્ન એ છે કે એઝાઇડ એટલે શું? બરાબર, પહેલો પ્રશ્ન એ થાય તો મિત્રો ખાસ ધ્યાન રાખજો કે એઝાઇડ એટલે કે N3-. તો હવે મારે બેરિયમની એઝાઇડ બનાવવી છે. ચાલો, કેવી એઝાઇડ? બેરિયમની. તો આપણને ખ્યાલ છે કે બેરિયમ +2 ચાર્જ ધરાવતો હોય અને એઝાઇડ તો આપણે અહીં જ કહી દીધું કે N3-. તો મિત્રો અહીં ચાર્જ છે તે બેલેન્સ થવા જોઈએ. અહીં માઇનસ છે, અહીં +2 છે, તો અહીંયા -2 કરવા માટે અહીંયા હું શું કરીશ, Be N3 2 છે તેને ગુણી નાખીશ. તો અહીંયા જો 2- થઈ ગયા. ઓકે, તો મિત્રો હવે ચાર્જ પણ બેલેન્સ થઈ ગયા. તો હવે મિત્રો આનું ઉષ્મીય વિઘટન કરી નાખીએ. ચાલો ગરમ કરીએ. તો અહીંયાથી શું છૂટું પડશે? બેરિયમ. અને અહીંયાથી શું છૂટું પડશે? 3-mol ડાયનાઇટ્રોજન. જુઓ મિત્રો બેલેન્સ પ્રક્રિયા છે. ઓકે, 3-2 નાઇટ્રોજન, અહીં પણ 3-2 નાઇટ્રોજન અને બેરિયમ. તો અહીંયા જે મિત્રો ડાયનાઇટ્રોજન મળશે તે અતિશુદ્ધ મળે છે. મિત્રો એઝાઇડ એટલે ખાલી તમારે યાદ રાખવાનું છે N3-. તમે અહીં કોઈ પણ ધાતુ લખી શકો છો. મિત્રો આપણે વાત કરીએ સોડિયમ એઝાઇડ. ચાલ, સોડિયમની એઝાઇડ, ચલો Na+ ચાર્જ અને N3 પર તો માઇનસ છે. જુઓ +- બેલેન્સ ચાર્જ, તો આ Na N3 થઈ ગયું. હવે મિત્રો આનું વિઘટન કરો એટલે અહીંથી સોડિયમ છૂટું પડશે અને અહીંથી આપણને નાઇટ્રોજન છે બનાવવાનો છે. તો મિત્રો આ પ્રક્રિયાને થોડીક બેલેન્સ કરવી પડશે. અહીં 2 મૂકી દો, 2Na અને અહીંયા 3N2. તો મિત્રો આપણે જુઓ અતિ શુદ્ધ ડાયનાઇટ્રોજન બનાવવો હોય તો ખૂબ જ ઇઝી મેથડ, એટલે કે એઝાઇડ એટલે કે N3- જે છે એની ધાતુની એઝાઇડ, એક વખત બેરિયમની લીધી, એક વખત સોડિયમની લીધી, તો તેનું ઉષ્મીય વિઘટન ગરમ કરવામાં આવે ત્યારે મિત્રો અહીંથી બેરિયમ છૂટું પડે, અહીંથી સોડિયમ છૂટું પડશે અને આપણને મળી જશે ડાયનાઇટ્રોજન અતિશુદ્ધ. તો મિત્રો આ થઈ આપણે ફોર્થ બનાવટ. હવે મિત્રો આપણે આગળ વધીએ તો ડાયનાઇટ્રોજનના ભૌતિક ગુણધર્મો વિશે વાત કરવાની છે. મિત્રો ડાયનાઇટ્રોજન છે એ તમે જાણો જ છો કે રંગવિહીન છે. બરાબર, એવી રીતે વાસવિહીન, સ્વાદવિહીન અને બિનઝેરી વાયુ છે. મિત્રો ભૌતિક ગુણધર્મો છે તેમાંથી નીટની એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે અને સ્ટેટ બોર્ડની એક્ઝામમાં તો આ ક્વેશ્ચન છે તે નહીવત ચાન્સીસ છે. તો મિત્રો આપણે એક વખત જોઈ લઈએ કે ડાયનાઇટ્રોજન છે તે રંગવિહીન છે, વાસવિહીન છે, સ્વાદવિહીન અને બિનઝેરી વાયુ છે. નાઇટ્રોજનના બે સ્થાયી સમસ્થાનિક, એક 14N અને એક છે 15N. ઓકે, તેની પાણીમાં ઘણી ઓછી દ્રાવ્યતા ધરાવે છે અને મિત્રો આપણે વાત કરીએ તો તેના નીચા ઠાર બિંદુ અને ગલન બિંદુ ધરાવે છે. કારણ કે હમણાં જ આપણે જોયું કે તેનું ઉત્કલન બિંદુ નીચું હતું, એટલા માટે જ તેને આપણે વાતાવરણમાંથી, હવામાંથી, પ્રવાહીકરણ અથવા તો નિસ્યંદનથી ડાયનાઇટ્રોજન છે તે મેળવી શકાય છે. હવે મિત્રો વાત કરીએ તેના ઇમ્પોર્ટન્ટ વસ્તુ, સ્ટેટ બોર્ડની એક્ઝામમાં પણ ક્વેશ્ચન છે તે પૂછાઈ શકે છે, કે રાસાયણિક ગુણધર્મો. ઓકે, તો રાસાયણિક ગુણધર્મો છે મિત્રો, તો સૌથી પહેલાં તેના રાસાયણિક ગુણધર્મો આપણે જોઈએ તો મિત્રો ઊંચા તાપમાને તે કેટલીક ધાતુઓ સાથે પ્રક્રિયા કરી આયનિયન નાઇટ્રાઇડ અને અધાતુઓ સાથે પ્રક્રિયા કરી સહસંયોજક નાઇટ્રાઇડ બનાવે છે. મિત્રો ધાતુઓ સાથે પ્રક્રિયા કરે તો આયનિયન નાઇટ્રાઇડ બનાવે અને અધાતુઓ સાથે પ્રક્રિયા કરે તો સહસંયોજક નાઇટ્રાઇડ બનાવે. બરાબર, સૌથી પહેલાં હું તમને એ શીખવાડીશ કે નાઇટ્રાઇડ એટલે શું. બરાબર, પહેલી વસ્તુ આ આવડવી જરૂરી છે. એઝાઇડમાં આપણે ભણ્યા હતા કે N3-ને આપણે એઝાઇડ કહેવામાં આવે છે. ઓકે, તો મિત્રો નાઇટ્રાઇડની વાત કરીએ તો ચાર્જ ઉપર આવી જશે. N3-ને આપણે નાઇટ્રાઇડ કહેવામાં આવે છે. તો મિત્રો હવે ધાતુઓ સાથે પ્રક્રિયા કરીને આયનિયન નાઇટ્રાઇડ બનાવે છે. કેવી રીતે જોઈએ? ચાલ, ધાતુ છે એ સૌથી પહેલાં હું માની લો કે લિથિયમ લઈ લો. હવે એની પ્રક્રિયા કોની સાથે કરવાની છે? રાસાયણિક ગુણધર્મો ભાઈ ડાયનાઇટ્રોજનના છે તો N2 સાથે જ પ્રક્રિયા થાય. ઓકે, તો ઊંચા તાપમાને હવે પ્રક્રિયા થાય છે. હવે મિત્રો આપણે બનાવવાનું છે નાઇટ્રાઇડ. હું આની તમને શોર્ટ ટ્રિક શીખવાડું છું. સૌથી પહેલાં તમે અહીંયા મૂકી દો N3-. ચાલ, આ નાઇટ્રાઇડ મૂકી દીધો. હવે અહીંયા મૂકી દો Li. અને તમને ખ્યાલ છે કે Li ઉપર ચાર્જ તો +1 હોવાનો. બરાબર, કારણ કે આલ્કલી સમૂહ છે. તો મિત્રો અહીંયા હવે ક્રોસ મલ્ટીપ્લાય કરી નાખો. બરાબર, અહીંયા 3 છે તેને અહીંયા ગુણો અને 1ને અહીંયા ગુણો. ઓકે, તો જુઓ અહીંયા તમે ક્રોસ મલ્ટીપ્લાય કરશો તો અહીંયા શું આવી જશે? 3, અને અહીંયા +1 જ છે. ઓકે, અહીંયા તો કાંઈ આવવાનું નથી એટલે મિત્રો બની ગયું Li3N, લિથિયમ નાઇટ્રાઇડ. ઓકે, કેટલું મિત્રો સરળ છે. જુઓ બરાબર કે લિથિયમની N2 સાથે પ્રક્રિયા કરી તો આપણે સૌથી પહેલાં N3-દર્શાવી દીધો, લિથિયમ મૂકો એની પર ચાર્જ, +આની ઉપર 3- છે તો ક્રોસ મલ્ટીપ્લાય કરી નાખો, એટલે વાત થઈ પૂરી.
ઓકે, હવે હું તમને મિત્રો મેગ્નેશિયમની ચાલો પ્રક્રિયા કરાવું. મેગ્નેશિયમની પણ ડાયનાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરો, ઊંચા તાપમાને ગરમ કરો. તો સૌથી પહેલાં તમારે કામ કરવાનું છે N3-, અને તમને જાણો જ છો મિત્રો મેગ્નેશિયમ ઉપર ચાર્જ +2 હોય, કારણ કે તે આલ્કલાઇન અર્થ ધાતુઓ છે. તો મિત્રો હવે પાછળ શું થશે જુઓ, અહીં +2 છે અને અહીં ખાલી માઇનસ જ છે, તો અહીંયા મારે -2 કરવા માટે અહીંયા મારે કેટલા વડે ગુણીશું, N3-2 વડે, કેટલા 2 વડે, બરાબર. તો આ થઈ ગયો મિત્રો Mg, બરાબર. અથવા તો મિત્રો તમે આવી રીતે પણ લખી શકો, જુઓ અહીં ખાસ ધ્યાન રાખજો, કઈ મેગ્નેશિયમ છે તેની ઉપર ચાર્જ છે +2, ઓકે, અને આની ઉપર ચાર્જ છે N3-. તો મિત્રો ક્રોસ મલ્ટીપ્લાય કરી નાખો, સૌથી સરળ મેથડ, બીજી માથાકૂટમાં હવે આપણે પડવું જ નથી, બરાબર. 3 અહીંયા ગુણી નાખો, 2 અહીંયા ગુણી નાખો, એટલે વાત થઈ પૂરી, બરાબર. તો અહીંયા આપણે ગુણી નાખીએ, ચાલ Mg3, અને અહીંયા N3- હતું તો અહીંયા Mg ઉપર +2 ચાર્જ હતો, તો અહીંયા Mg3N2. ચલો બેલેન્સ પ્રક્રિયા કરવી છે, ઓકે ચાલો કરી નાખીએ. અહીં નાઇટ્રોજન છે N2 છે, તો અહીં કેટલા મૂકીશું, એક જ નાઇટ્રોજન છે એટલા માટે 2 મૂક્યા, તો 3 × 2 = 6 લિથિયમ થઈ ગયા, ઓકે. ચલો મેગ્નેશિયમ અહીં 3 છે અને નાઇટ્રોજન પણ 2 છે, તો 3 મેગ્નેશિયમ મૂકી દો એટલે બેલેન્સ પ્રક્રિયા, ઓકે. તો આપણે આવી રીતે બેલેન્સ પ્રક્રિયા કરવામાં આવે છે. હવે થાય કે ચાલો એલ્યુમિનિયમ લઈએ, એલ્યુમિનિયમ એની ડાયનાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરો, ગરમ કરો. ચલો સૌથી પહેલાં તો આપણે નાઇટ્રાઇડ બનાવો N3-, એલ્યુમિનિયમ પર +3 ચાર્જ. ચલો બેલેન્સ છે, જુઓ +3, 3-. હવે બેલેન્સ હોય તો આમ નામ લખી મૂકવાનું, AlN, બરાબર. તો આ થઈ ગયું એલ્યુમિનિયમ નાઇટ્રાઇડ, અને મિત્રો બેલેન્સ પ્રક્રિયા કરવી પડશે ને, અહીંયા 2 નાઇટ્રોજન, ચલો 2 એલ્યુમિનિયમ થઈ ગયા. ધીસ ઇઝ યોર હીટ એન્ડ ટ્રાયલ મેથડ, બરાબર મિત્રો, ખૂબ જ ફેમસ મેથડ છે હીટ એન્ડ ટ્રાયલ. અહીંયા તુક્કા મારવાના, અહીં 2 એલ્યુમિનિયમ હોય તો 2 એલ્યુમિનિયમ, બરાબર, એટલે બેલેન્સ થઈ જાય, કંઈ હાર્ડ છે નહીં, બરાબર. હવે મિત્રો વાત રહી અધાતુઓની, અધાતુઓ પણ પ્રક્રિયા કરે છે અને સહસંયોજક નાઇટ્રાઇડ બનાવે છે. તો મિત્રો ચાલો હું હવે અધાતુઓ સાથે પ્રક્રિયા તમને જણાવું. તો સૌથી પહેલાં મિત્રો ફેમસ મેથડ એટલે કે ડાયનાઇટ્રોજનની, ચલો હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવામાં આવે, અને મિત્રો તમને ખ્યાલ જ હશે કે અહીંથી બનશે એમોનિયા, બરાબર. તમે અહીંયા પ્રક્રિયા છે બેલેન્સ કરો, અહીં 3 મોલ, અને મિત્રો આ પ્રક્રિયા છે ખૂબ જ ઊંચા કેલ્વિન તાપમાને, 773 કેલ્વિન તાપમાને થાય છે, અને મિત્રો 212 દબાણે, કેટલા, અને હેબર વિધિમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ અથવા તો આપણે ભવિષ્યમાં કરીશું, FeO ઉદ્દીપકની હાજરીમાં 773 કેલ્વિન તાપમાને 212 દબાણે ડાયનાઇટ્રોજનની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈને આપણને અહીં 2 મોલ એમોનિયા છે એ છૂટું પડશે, ઓકે. હવે મિત્રો આપણે, તમને એમ થશે કે ચાલો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ, તો ઓક્સિજન સાથે પણ તમે પ્રક્રિયા છે એ કરી શકો છો, બરાબર. આ પણ મિત્રો ઊંચા કેલ્વિન તાપમાને, લગભગ 2000 કેલ્વિન તાપમાને, બરાબર, આ બંને પ્રક્રિયા કરીને અહીંયા મળશે તમને નાઇટ્રિક ઓક્સાઇડ, ઓકે. તો બેલેન્સ પ્રક્રિયા થઈ ગઈ. તો મિત્રો આમ આપણે જોયું કે રાસાયણિક ગુણધર્મોમાં ધાતુઓ છે તે ડાયનાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરી આયનીય નાઇટ્રાઇડ બનાવશે, અને મિત્રો આ થઈ ગયા સહસંયોજક નાઇટ્રાઇડ, બરાબર, જેમાં અધાતુઓ સાથે પ્રક્રિયા કરીને સહસંયોજક નાઇટ્રાઇડ છે તે બનાવે છે. તો આ થઈ ગયા મિત્રો રાસાયણિક ગુણધર્મો, આપણે બનાવટ પણ જોઈ. હવે મિત્રો આપણે જોઈએ તો ફાઇનલી ટોપિક આપણો, કે ડાયનાઇટ્રોજનના ઉપયોગો જણાવો. મિત્રો ડાયનાઇટ્રોજનના ઉપયોગો હમણાં જ આપણે જોયું કે એમોનિયાની બનાવટમાં થાય છે, અને નાઇટ્રોજનયુક્ત જેવા રસાયણો હોય જેમ કે કેલ્શિયમ સાયનેમાઇડના ઉત્પાદનમાં થાય છે. મિત્રો હમણાં જ આપણે નેક્સ્ટ ક્લાસ આપણે છે અભ્યાસ કરીશું કે કેલ્શિયમ સાયનેમાઇડ શું છે, તેના ઉત્પાદનમાં પણ થાય છે, અને મિત્રો જે રસાયણો છે નાઇટ્રોજનયુક્ત હોય એવી રીતે કેટલાક પ્રક્રમોમાં નિષ્ક્રિય વાતાવરણ તરીકે, બરાબર, નિષ્ક્રિય વાતાવરણ પૂરું પાડે. મિત્રો લોખંડ અને સ્ટીલના ઉત્પાદનમાં એનો ખૂબ જ મહત્ત્વનો ફાળો રહેલો છે. ત્યાર પછી મિત્રો તમે જુઓ તો પ્રવાહી ડાયનાઇટ્રોજન છે તેનો મિત્રો ઉપયોગ જૈવિક પદાર્થો અને ખાદ્ય સામગ્રી એટલે કે જે આપણી જે જાળવણી છે પ્રતિશીતક તરીકે, પ્રશીતક તરીકે ઉપયોગ છે, અને નીચા તાપમાને મિત્રો તેને ઠંડાગર કરવામાં આવતી કાર્યો સર્જરીમાં મિત્રો તેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો ડાયનાઇટ્રોજનના આટલા ઉપયોગો છે. મિત્રો આજે આપણે આ વિડીયો લેક્ચર્સ છે અહીંયા સુધી રાખીએ છીએ. ત્યાર પછી મિત્રો આપણે એમોનિયાની બનાવટ અને નાઇટ્રિક એસિડની બનાવટ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી મિત્રો તમામ વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરે, એની બનાવટ અને રાસાયણિક ગુણધર્મો છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે, તમને ડાયરેક્ટલી તમને એક્ઝામમાં છે તે પૂછાઈ શકે છે. એટલે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે લખી લખીને તૈયારી કરે, અને જો વિડીયો લેક્ચર્સ છે તમને ન સમજાય તો ફરીથી 2 વખત જુઓ, એટલે તમને મિત્રો ગેરંટી આપું છું તમને વિડીયો લેક્ચર્સ છે તમને સમજાઈ જશે. મિત્રો આ ચેનલ છે તમને સબસ્ક્રાઇબ કરો, જેથી બેલ આઇકન બટન દબાવો, તમને
નોટિફિકેશન છે મળતી રહે અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓને લાભ મળતો રહે. થેન્ક યુ સો મચ.